ખેડાના બિલોદરામાં નશાકારક સિરપ પીવાથી 6 લોકોના મોત મામલે પોલીસે તપાસ તેજ કરી। મુખ્ય આરોપી યોગી સિંધીના રિમાન્ડ ચાલી રહ્યા છે। પોલીસે તેને સાથે રાખીને વિવિધ ઠેકાણા પર તપાસ કરી રહી છે। ફૂડ એન્ડ ડ્રગ્સ તેમજ એફએસએલના તમામ અધિકારીઓની હાજરીમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે। ખેડા જિલ્લા પોલીસે આજે યોગી સિંધીની ફેક્ટરી પર સર્ચ ઓપરેશન કર્યું। પોલીસ પ્રમાણે ફૂડ એન્ડ ડ્રગ્સના વિભાગના લાયસન્સના આધારે આ તપાસ કરવામાં આવી રહી છે। તપાસ દરમિયાન લિક્વિડ અને દસ્તાવેજો સહિત કેટલાક પુરાવા છે એ પણ મળી આવ્યા। લિક્વિડ તપાસ માટે એફએસએલમાં મોકલી અપાશે। તપાસમાં મળેલી શંકાસ્પદ સામગ્રી ગુનાના ઉપયોગમાં લેવામાં આવી હતી એ યોગ્ય છે કે કેમ તે એફએસએલના રિપોર્ટ બાદ ખબર પડશે। જો કે હાલ તો પોલીસ આરોપી યોગી સિંધીની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે। બિલોદરા નશાકારક સિરપ મામલામાં 6 લોકોના મોત થતા ખેડા પોલીસ દ્વારા જુદા જુદા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। મહત્વની બાબત એ છે કે રિમાન્ડ દરમિયાન યોગી સિંધી દ્વારા જે ખુલાસા કરવામાં આવ્યા હતા તેના જ આધારે યોગી સિંધીની માલિકીની આ ફેક્ટરીની ગઈકાલથી ખેડા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી। મોટા પ્રમાણમાં પેકેજિંગનો સામાન અને જુદા જુદા પ્રકારના કેમિકલો પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે। એફએસએલની મદદ લઈ તમામ કેમિકલ લેબની અંદર તપાસ અર્થે મોકલવામાં આવે છે। બીજી તરફ વાત કરવામાં આવે તો દેવ દિવાળીના દિવસે જે સિરપનો જથ્થો વેચાયો હતો તે જ પ્રકારની કેટલીક બોટલો આસપાસના ખેતરોમાંથી પણ મળી આવી હતી, જેના આધારે ખેડા પોલીસે તે બોટલો પણ કબજે લીધી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે। ધર્મેન્દ્ર કપાસી, TV9 ખેડા। સમાચાર ગાંધીનગરથી। સિરપ કાંડ બાદ પોલીસ વિભાગનો સપાટો। રાજ્યના અનેક શહેરોમાં સિરપના વેપારીઓ પર પોલીસના દરોડા। રાજ્યભરમાં 3271 સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા। ગેરકાયદે સિરપ વેચતા હોય તેવા કુલ 67 આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે। 22 જેટલા આરોપીઓ સામે અટકાયતી પગલાં લેવાયા છે। ખેડા અને નડિયાદમાં 117 જગ્યાઓ પર દરોડા પાડવામાં આવ્યા। અમદાવાદ ગ્રામ્યમાં 130, સુરતમાં 80 અને વડોદરામાં 11 સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા। વિવિધ આયુર્વેદિક અને ફાર્માસિસ્ટ સામે 391 જેટલી બેઠકો કરાઈ।